હાય એવરીવન, ચાલો મારા બેબીનું લંચ બનાવીએ. આજે હું મારા બેબીના લંચ બોક્સની અંદર ઓથેન્ટિક પંજાબી રાજમા ચાવલ પેક કરવાની છું. જેના માટે સૌથી પહેલાં અહીંયા હું બાસમતી રાઈસ એડ કરીશ. રાજમાની સાથે બાસમતી ચાવલ બહુ જ સરસ ટેસ્ટની અંદર લાગતા હોય છે. હવે બીજા સિલિકોન કપની અંદર હું રાજમા એડ કરીશ. આ રાજમા કેવી રીતે બનાવવા તેની રેસિપી મેં મારી યુટ્યુબ ચેનલની અંદર આપી છે. હવે હું લંચ બોક્સનું બીજું લેયર લઈશ અને એની અંદર સિલિકોન કપ્સ મૂકી દઈશ. અને ફાઇનલી એના ફ્રૂટની માટે આજે હું બ્લ્યુબેરીઝ લેવાની છું. આ બ્લ્યુબેરીઝની અંદર હું થોડો ટ્વિસ્ટ લાવવાની છું. ટૂથપીકની અંદર એક બ્લ્યુબેરી અને પછી ઉપર મિની મેશમેલો લગાવીશું. પછી બ્લ્યુબેરી અને મિની મેશમેલો. માર્શમેલો કોઈ પણ ગ્રોસરી સ્ટોરની અંદર ઇઝીલી અવેલેબલ છે. અને તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના ફ્રૂટ કબાબ રેડી થઈ ગયા છે. આ જ પ્રોસેસને હું રિપીટ કરી અને બીજા 2 ફ્રૂટ કબાબ્સ વધારે બનાવી દઈશ. તમારી પાસે માર્શમેલોઝ ના હોય તો તમે બીજું કોઈ પણ ફ્રૂટ આવી રીતે લગાવી શકો છો. અને ઇન્ડિયાની અંદર તો ચણીબોરની અત્યારે સિઝન ચાલી રહી છે, તો આવી રીતે ચણીબોરને પણ આવી રીતે તમે લગાવી ટૂથપીકની અંદર અને બાળકોને આપી શકો છો. આવી રીતે બાળકોને ફ્રૂટ્સ આપીશું તો બાળકોને નવી વસ્તુ લાગશે અને જે ફ્રૂટ્સ ખાવાની અંદર નખરા કરતા હશે એ નખરા નહીં કરે. સાથે જ એમના લંચ બોક્સની અંદર તમે જોઈ શકો છો જે વસ્તુ બાળકોને જે ફ્રૂટ્સ કે વેજીટેબલ્સ નથી ખાતા એ ખાવા માટે ઇન્સ્પાયર કરશે. જેના માટે મમ્મીઓને વધારે ટાઈમ નહીં સ્પેન્ડ કરવો પડશે બાળકોને ખવડાવવા માટે. સાથે જ બાળકો ઇઝીલી બધા જ ફ્રૂટ્સ અને વેજીટેબલ ખાઈ લેશે. હવે વેજીટેબલ્સની અંદર આજે હું ટામેટું લેવાની છું. સિમ્પલી એક ટામેટું લઈ અને એને રાઉન્ડ શેપની અંદર સ્લાઇસ કરી દઈશ અને એ ટામેટાને હું લંચ બોક્સની અંદર મૂકી દઈશ. ટામેટા જે છે એ દાળ ભાત અથવા તો રાજમા ચાવલની સાથે ખૂબ જ સરસ ટેસ્ટની અંદર લાગતા હોય છે. અને ફાઇનલી એના ક્રન્ચી સ્નેક માટે આજે હું પાપડ મૂકવાની છું. રાજમા ચાવલની જોડે પાપડ ખૂબ જ સરસ લાગતા હોય છે. અને હવે લંચ બોક્સને વધારે ક્યુટ બનાવવા માટે હું અહીંયા જીરાફના શેપની 2 ટૂથપીક્સ ટામેટાની સાથે મૂકી દઈશ. ફાઇનલી એની નોટ માટે આજે હું લખવાની છું ઓલવેઝ બી પોઝિટિવ અબાઉટ યોર ફ્યુચર. હગ્સ એન્ડ કિસીસ મોમ. બાળકોના લંચ બોક્સની અંદર આવા મોટિવેશનલ કોટ્સ જરૂરથી લખવા, જેના લીધે થઈને બાળકોનો પોઝિટિવ વિકાસ થશે અને મોટા થઈને બાળકો તમારા આ ઇફેક્ટ્સને જરૂરથી અપ્રિશિએટ કરશે. આઈ હોપ તમને આજનો આ લંચ બોક્સ પસંદ આવ્યો હશે. નીચે કમેન્ટ સેક્શનની અંદર મને જરૂરથી જણાવજો કે તમને આ લંચ બોક્સ કેવું લાગ્યું અને સાથે જ તમારા સજેશન્સ પણ આપજો. અને હવે વારી છે બેબી દ્રોણના ઓનેસ્ટ રિવ્યૂની. એઝ ઓલવેઝ એ લંચ બોક્સ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો છે. અને હા, ફ્રૂટ કબાબે ડેફિનેટલી એને એટ્રેક્ટ કર્યો છે. ગુજરાતીમાં આવા જ વધુ ક્રિએટિવ લંચ બોક્સને રિલેટેડ વિડીયોઝ માટે અમારી ચેનલ ધ મમ્મી યુનિવર્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે જ અમારી ડેઇલી જર્નીને ફોલો કરો ઇન્સ્ટાગ્રામની ઉપર. અમારું ઇન્સ્ટાગ્રામનું આઈડી છે the.mummy.universe. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ આર વિડીયો. બાય.